MS પેઇન્ટમાં આજે આપણે ક્લાઉડ દોરીશું એટલે કે વાદળું દોરીશું. તો સૌથી પહેલા આપણે અહીંયા જે ક્લાઉડનો શેપ આપ્યો છે તે શેપ લઈ લઈએ અને અહીંયાથી ગમતો કલર લઈ લઈએ અને એને આવી રીતે ડ્રો કરી દઈએ. ત્યારબાદ ફિલ ઉપર કલર ક્લિક કરીને અહીંયાથી આખું ફિલ કરી દઈએ. આટલું થઈ જાય ત્યારબાદ આપણે સ્માઇલી ક્લાઉડ કરીશું એટલે ઓવલ શેપ લઈ લઈએ, કલરમાં બ્લેક કલર લઈ લઈએ અને એને આવી રીતે ડ્રો કરી લઈએ. એની અંદર ફિલમાં જઈ અને કલર પૂરી લઈએ. ફરીથી વ્હાઇટ કલર ઉપર ક્લિક કરી દઈએ અને એની અંદર આ ક્લાઉડની આંખ ડ્રો કરી લઈએ આવી રીતે. ત્યારબાદ ફિલ ઉપર ક્લિક કરી દઈએ અને એને આવી રીતે સ્માઈલી આપી દઈએ. સિલેક્ટ ઉપર ક્લિક કરી અને આને સિલેક્ટ કરી લઈએ. કોપી ઉપર ક્લિક કરી અને એને કોપી લઈ લઈએ. ફરીથી કોપી ઉપર ક્લિક કરી અને આપણે એક કોપી છે અને અહીંયા બરોબર વચ્ચે અહીંયા આવી રીતે મૂકી દઈશું. ત્યારબાદ બ્લેક કલર ઉપર ક્લિક કરીશું અને કર્વ શેપ ઉપર ક્લિક કરીશું. કર્વ શેપ ઉપર ક્લિક કરી અને સીધી લીટી દોરી અને અહીંથી આવી રીતે સેજ વળાંક લઈએ. ફરીથી સીધી લાઈન ડ્રો કરી લઈએ અને વચ્ચેથી ક્લિક દબી અને આવી રીતે શેપ આપી દઈએ. ત્યારબાદ ફરીથી એક સીધી લાઈન ડ્રો કરી લઈએ અને મિડલમાંથી એટલે કે વચ્ચેથી નીચેની બાજુ સેજ આમ ડ્રેગ કરી લઈએ. ત્યારબાદ તમને ગમતો જે કલર ગમતો એની ઉપર ક્લિક કરી અને આપણે અહીંયાથી આવી રીતે જુદા જુદા શેપમાં આવી રીતે કરી શકો. ફિલ ઉપર ક્લિક કરી અને એને આવી રીતે પિંક કલર આપી દઈએ. તો આપણું અત્યારે ક્લાઉડ રેડી છે. તમે પણ ડ્રો કરજો અને ટ્રાય કરજો આવું દોરવાનું. થેન્ક યુ.